नमस्कार, गुड मॉर्निंग विद्यार्थी मित्रों। तपोवन ग्रुप ऑफ स्कूल आप सर्वे विद्यार्थी मित्रों हार्दिक स्वागत करे। तो विद्यार्थी मित्रों, आज वैश्विक महामारी समय की अंदर विद्यार्थी घरे बेसी ने व्यवस्थित बोर्ड की परीक्षा की तैयारी कर सके 26 जेटला मोस्ट आईएमपी प्रश्नपत्र आ पेपर सेट की अंदर बनाला है, जेनी अंदर दरेक पेपर सेट नो तमने व्यवस्थित रिविजन करावामां आवशे। जेनी अंदर आजे आपणे सामाजिक विज्ञान ना जे पेपर सेट नंबर 1 छे एना विशे अभ्यास करवाना छीए, अने जोईए एनी अंदर के पेपर सेट 1 नी अंदर सौ प्रथम तो तमने बधाने आ पेपर सेट नो जे माळखुं छे एनो तमने अंदाजो जोशे के 24 मार्क्स नो सेक्शन ए, एवी रीते 2 मार्क्स ना सवाल, एवी रीते 3 मार्क्स ना सवाल, अने एवी रीते 4 मार्क्स ना सवाल, कुल 80 गुण नुं जे पेपर छे तमने परीक्षा नी अंदर बोर्ड नी परीक्षा मां पूछवामां आवशे। जेनी अंदर आपणे जोईए सामाजिक विज्ञान नी अंदर सेक्शन ए नी अंदर के जेमां प्रश्न 1 नी अंदर नीचे आपेला प्रश्नोना मांग्या मुजब जवाब आपो, मतलब आ सेक्शन नी अंदर एक एक गुण नुं टूक टूक तमने पूछवामां आवशे, जेनी अंदर खरा खोटा छे, खाली जग्या छे, जोड़का छे, एक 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 गुणना सवाल छे, तो एनो आपणे अभ्यास करीए जेनी अंदर जवाब साथे आपणे तमने आ पेपर नी अंदर सोल्यूशन करावाना छीए। त्यारे आ जवाब नी अंदर जे भवनाथ नो मेळो छे तो ए भवनाथ नो मेळो जूनागढ़ नी अंदर भराय छे, जे संगीत नी गंगोत्री छे के जे ग्रंथ छे एने सामवेद नी अंदर आवे छे, नो उल्लेख अजंता नी गुफा औरंगाबाद नी अंदर आवेली छे, काली जमीन छे जेने आपणे रेगुर तरीके ओळखी शकीए, अने जे निम्न मानव विकास आंक धरावतो देश छे ए एटले नाइजर, जे तमने ए अने बी नी जे सामे तमने आपवामां आवेला छे एनी अंदर 6 छे ने एक बाजू 5 छे, तो तमारे आ रीते बोर्ड नी परीक्षामां व्यवस्थित रीते ए छे एनी सामे बी करी अने व्यवस्थित आ रीते तमारे जवाब लखवाना रहेशे। त्यारबाद जोईए आपणे के नीचेना विधानो खरा छे के खोटा ते जणावो। तो के अभिज्ञान शाकुंतलम ए भासनी अति प्रचलित नाट्यकृति छे, तो के जेनी अंदर जवाब आवशे खोटू। त्यार पछी पंपा पोन्ना अने रन्ना ए प्रारंभिक कन्नड साहित्यनी कवि त्रिपुटी तरीके ओळखवामां आवे छे, जे खरुं छे। जे तमे प्रकरण 4 नी अंदर के जे प्राचीन भारतनुं जे साहित्य छे जेनी अंदर आ पंपा पोन्ना अने रन्नानी तमने अविगत दर्शाववामां आवेली छे। त्यार पछी जे रवि पाकनो जे समय छे ए ऑक्ટોબર નવેમ્બર સુધીનો હોય છે એ પણ ખરેખર ખોટું છે, જેની અંદર તમે પ્રકરણ 10 ની અંદર જોયું કે ખચો રસી જાવું કે ભાઈ ખરીફ પાક એ ચોમાસામાં લેવામાં આવે, રવિ પાક શિયાળામાં લેવામાં આવે અને જાયદ પાક ઉનાળાની અંદર લેવામાં આવે છે, તો ખરેખર રવિ પાકનો જે સમય છે એ ઓક્ટોબરથી નવેમ્બર સુધીનો હોય છે, તો જેની અંદર આવશે જવાબ ખોટું। પ્લાસ્ટિક ઉદ્યોગને સનરાઈઝ ઇન્ડસ્ટ્રી પણ કહેવામાં આવે છે, જે ખરું છે। ભારતમાં સૌથી વધુ જે ગરીબી ધરાવતું રાજ્ય મધ્યપ્રદેશ છે, ખરેખર જવાબ ખોટો છે, પણ જેની અંદર આવશે છત્તીસગઢ જવાબમાં જે જવાબ સાચો છે। ત્યારબાદ આગળ ચાલીએ નિશ્ચયના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર આપો, જેની અંદર આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ એટલે શું, તો કે વિદ્યાર્થી મિત્રો આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ એટલે વારસો। હવે આની અંદર તમે કદાચ એવું પણ જોયું છે સાંસ્કૃતિક વારસો, તો ખરેખર એ જે સાંસ્કૃતિક વારસો છે તો એની અંદર તમે જોયું બુદ્ધિશક્તિ કલા કુનેહ કૌશલ્ય આવડત કે એવું કયા આવે, તો જે જવાબની અંદર જો આવા શબ્દનો ઉલ્લેખ કરેલો હોય તો જ તમારે સાંસ્કૃતિક વારસો જવાબમાં આપવાનો છે, અન્યથા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ એટલે તમારા જવાબમાં આપવાનું છે વારસો। ત્યાર પછી ગીત ગોવિંદની રચના કોણે કરી હતી, તો કે જયદેવ દ્વારા ગીત ગોવિંદમ નામના ગ્રંથની રચના કરવામાં આવી હતી। ત્યાર પછી 13મો જે સવાલ છે, ભારતમાં જમીનના પ્રકારો કેટલા છે, તો કે ભારતમાં જમીનના કુલ 8 પ્રકારો છે, જે તમે પ્રકરણ 8 ની અંદર જોયા હશે, પડકાવ જમીન, કાળી જમીન, રાતી જમીન, તો જેવી રીતે તમે 8 જેટલા પ્રકારો વિશે ભણ્યા હશો। ત્યાર પછી 14 નંબરનો સવાલ, કોને ગ્રાહક આંદોલનના જન્મદાતા કહેવામાં આવે છે, તો કે જે રાલ્ફ નાડર, જે ગ્રાહક જાગૃતિ અને ગ્રાહક સુરક્ષા જો પાઠ છે 18મો પાઠ, જેની અંદર રાલ્ફ નાડારે જેને ખરેખર ગ્રાહક એ છેતરાય છે, ગ્રાહકને ઘણી બધી વખત વસ્તુઓ લેવા જવા માટે ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડે છે, તો રાલ્ફ નાડરને એ ગ્રાહક આંદોલનના જન્મદાતા તરીકે ઓળખવામાં આવે છે। ત્યારબાદ આપણે આગળ જોઈએ નીચેની ખાલી જગ્યા પૂરો, તો વિદ્યાર્થી મિત્રો આ ખાલી જગ્યાની નીચે તમને 3 ઓપ્શન આપેલા છે, જે રીતે આપણે એમસીક્યુ આવેલા છે જેની અંદર, તો તમારે આ રીતે આ 3માંથી કોઈ એક સાચો જવાબ આપવાનો છે। તો આની અંદર આપવામાં આવેલું છે કે ચીની મુસાફર નાલંદા વિદ્યાપીઠમાંથી 657 જેટલા હસ્તલિખિત ગ્રંથો એ પોતાની સાથે લઈ ગયો હતો, તો એ ચીની મુસાફર કોણ હતો, તો કે ઈએન સ્વાંગ, કે જે ચીની મુસાફર જે નાલંદા વિદ્યાપીઠમાંથી જે કુલ ઘણા બધા ગ્રંથો હતા હસ્તલિખિત એટલે હાથથી લખેલા ગ્રંથો એ પોતાની સાથે જ્યારે ચીન ગયો ત્યારે લઈ ગયો હતો। ભાસ્કરાચાર્ય ઈસવીસન 1150માં
એ કયા ગ્રંથની રચના કરી? તો કે લીલાવતી ગણિત નામના ગ્રંથની રચના ભાસ્કરાચાર્યએ ઈસવીસન 1150માં કરવામાં આવી હતી. ત્યાર પછીનો જે સવાલ છે 17મો ખાલી જગ્યા, તો જેની અંદર કયું મંદિર કે જે કાળા પેગોડામાં કાળા પથ્થરમાંથી બન્યું હોવાથી તેને કાળા પેગોડા તરીકે ઓળખવામાં આવે છે? તો કે જે મંદિર છે જે કાળા પથ્થરમાંથી બન્યું છે જેને આપણે કાળા પેગોડા તરીકે ઓળખીએ છીએ, એટલે કયું મંદિર? કોણાર્કનું સૂર્ય મંદિર, જે તમને પ્રકરણ 6ની અંદરથી જોવા મળશે. મહિલા સુરક્ષા અંતર્ગત માર્ગદર્શન મેળવવા માંગતી મહિલાઓને કોલથી મદદ મળી રહે તે માટે કયા નંબરની એવી અભયમ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે, જે તમે 19મા પાઠની અંદર જે મહિલા સશક્તિકરણનો મુદ્દો છે કે જેની અંદર 181 નંબરની જે મહિલા અભયમ યોજના છે કે જેની અંદર જે મહિલાઓ કે ખરેખર એક જ કોલથી મદદ એને મળી રહે માટે સરસ મજાની હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવી છે, જે એક જ કોલથી એ મહિલાઓ પોતાને થયેલા અન્યાય સામે રક્ષણ મેળવી શકે છે. ત્યાર પછી 19 નંબરની જે ખાલી જગ્યા છે જેની અંદર KNF અને KNK આ કયા રાજ્યના બળવાખોરી સંગઠન છે? તો કે જે KNF અને KNK જે મણિપુર રાજ્યના બળવાખોરી સંગઠન છે કે જે મણિપુર રાજ્યની અંદર કે જે ખરેખર બીજા કોઈ પ્રદેશમાંથી જે આવીને વસવાટ કરતા હોય તો એની સામે વિરોધ અને મોરચો માંડતા હોય છે. ત્યાર પછી આપણે આગળ ચાલીએ તો કે નીચેના પ્રશ્નોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો, તો જેની અંદર તમારે કોઈ પણ 4 MCQ આપેલા હોય, 4 ઓપ્શન આપેલા હોય, એની અંદરથી તમારે એક જવાબ લખવાનો રહે છે. તો કે ધમાલ નૃત્ય કરતા સિદ્ધિઓ મૂળ ક્યાંના વતની હતા? તો કે ધમાલ નૃત્ય કરતા જે સિદ્ધિઓ છે એ મૂળ આફ્રિકાની અંદર વસતા, જે હાલની અંદર ગીરના જંગલોમાં વસવાટ કરે છે, પરંતુ એ મૂળ ક્યાંના વતની હતા? તો કે આફ્રિકાના. ત્યાર પછી તાજમહેલ શાહજહાં, તો કે તાજમહેલ શાહજહાએ બનાવ્યો, તો હુમાયુનો મકબરો કોને બનાવ્યો? તો કે હમીદા બેગમે બનાવ્યો. તાજમહેલ છે એ શાહજહાએ બનાવ્યો, તો કે હુમાયુનો મકબરો કોને બનાવવામાં આવ્યો? તો કે એની રાણી, એની પત્ની, એ હમીદા બેગમ દ્વારા એ હુમાયુનો મકબરો બનાવવામાં આવેલો. તો ભારતમાં લેવાતા કેટલાક પાક તે માટેની જમીન, વાવેતર ક્ષેત્ર, આબોહવા, ખાસિયતો વગેરેની કેટલીક જે વિગતોની ગોઠવણી નીચે જણાવેલ છે તે પૈકી એક ગોઠવણી સાચી નથી તે લખો. હવે જો જેમ કે જુવારની સામે તમને આપેલા છે, એમના જુવારના જે કાંઈ મતલબ રેતાળ જમીન છે કે 100 સેન્ટીમીટર જેટલો વરસાદ છે, તો ખરેખર આની અંદર જવાબમાં આવશે ઘઉં. તો કે કાળી જમીન એને જોઈએ, ગોરાડું જમીન, સમશીતોષ્ણ કટિબંધ રવિ પાક છે, અને પંજાબની અંદર ભાલ વિસ્તારની અંદર, ત્યાર પછી પંજાબમાં પણ થાય અને ગુજરાતના ભાલ વિસ્તારની અંદર પણ થાય, અને અનાજનો રાજા તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછી 23મું MCQ, ભારતનું કયું નગર સિલિકોન વેલી તરીકે જાણીતું છે? તો કે જવાબ આવશે બી, જેની અંદર બેંગ્લોર કે જે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ તરીકે જાણીતું અને ઇલેક્ટ્રિક સિટી તરીકે બેંગ્લોર કે સિલિકોન વેલી, એની અંદર ઇન્ટરનેટ અને સોફ્ટવેરના માધ્યમથી એ સારામાં સારા સોફ્ટવેર એન્જિનિયરિંગ ક્ષેત્રે બેંગ્લોરની અંદર સારામાં સારી પ્રગતિ થઈ એ સિલિકોન વેલી ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની અંદર. ત્યાર પછી 24મું MCQ, NLFT ત્રિપુરાની અંદર, મતલબ આ જે સંગઠન છે એ ત્રિપુરાની અંદર કાર્યરત છે, તો ઉલ્ફા છે એ સંગઠન અસમની અંદર કાર્યરત છે. તો આવી રીતે આ તમામ સંગઠનો કે જે તમે પ્રકરણ 20ની અંદર જે આતંકવાદ અને બળવાખોરી જે છે એ ટોપિકની અંદરથી આ જે સંગઠનો જે કોષ્ટકની અંદર, તો આવી રીતે ઘણા બધા એ કોષ્ટકમાંથી MCQ પૂછાતા હોય છે. તો આ વાત કરીએ આપણે સેક્શન એ વિશે. હવે આપણે આગળ અભ્યાસ કરીએ તો સેક્શન બીની અંદર. હવે જે સેક્શન એનો વિશે આપણે વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કર્યો, તો એ 1 માર્ક્સનું ટૂંકું છે. હવે આ સેક્શન બી જે પ્રશ્ન 2, જે માંગ્યા મુજબ પ્રશ્નોનો જવાબ આપો, જે દરેકના 2 ગુણ હોય અને જેની અંદર સવાલ આપેલો હોય છે, એમાંથી માત્ર તમારે કોઈ પણ 9 સવાલ લખવાના છે. હવે આની અંદર વિદ્યાર્થી મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સેક્શન તમે આડાવાળા લખી શકો છો, પણ જે સેક્શનની અંદરનો જે પેટા પ્રશ્ન છે, જેમ કે તમે કોઈ 27મો પ્રશ્ન લખો, પછી 24મો પ્રશ્ન લખો, કે પછી 23મો પ્રશ્ન લખો, તો એ તમારું ખોટું પડશે. ખરેખર તમારે 25મો સવાલ લખી નાખો, પછી તમને 26મો નથી આવડતો, તેને પછી તમારે 27મો, પછી તમે વચ્ચેથી 26મો કે 27મો પ્રશ્ન લખી શકતા નથી. એટલે પેટા પ્રશ્ન છે એ તમારે વ્યવસ્થિત લાઇનમાં રાખવાના છે, એનો ક્રમ તમારે આડાવાળો કરવાનો નથી. જે સવાલ તમને ન આવડતો હોય એ પહેલેથી તમારે વ્યવસ્થિત નક્કી કરી અને પછી તમારા આયોજનપૂર્વક લાઇનની અંદર ક્રમશઃ લખવાના છે. એટલે ફરીવાર સૂચના આપું છું કે જે સેક્શન છે એ તમે આડાવાળા લખી શકો છો, પણ સેક્શનની અંદરનો જે પેટા પ્રશ્ન છે એનો ક્રમ તમારે લખવાનો નથી. તો જોઈએ આપણે 2 ગુણના સવાલની અંદર વ્યવસ્થિત આપણે એક પછી એક મુદ્દા જોઈશું. તો કે ભારતના ભવ્ય વારસાના નિર્માણ અને ઘડતરની અંદર કોણે કોણે મહત્વનો ભાગ ભજવ્યો છે, પહેલા પાઠનો પ્રશ્ન છે, જેની અંદર આપણે ઉત્તર જોઈએ. તો કે તમે વારસા વિશે અભ્યાસ કરીને આવ્યા જ હશો કે ભારતના લોકોએ તેમજ અનેક જે ઋષિ મુનિઓ છે, સંતો છે, વિદ્વાનો છે,
विदुषीओ है, चिंतको है, कलाकारो है, वैज्ञानिको, संशोधको, साहित्यकारो, शिक्षण शास्त्रीओ, राजनीतिज्ञो, इतिहासकारो, समाज सुधारको, कलाकारो, कारीगरो, आ तमाम व्यक्तिओं भारत जे कई अभूतपूर्व वारसा है, जे कई भारत आज भव्य वारसो अपने जो भेट में मिलो है, आ तमाम व्यक्तिओं भारत निर्माण और घड़तर अंदर खूबज ए महत्व सारा में सारी रीते आ लोग भाग भजव्यो है, जेनी अंदर ऋषि मुनि ग्रंथों की अंदर संतोए पोतानी वाणी की अंदर विद्वान कंक नवा विचारों की अंदर विदिशीओ ने सतो जो ओलियाओ है एने भजनिकों की अंदर चिंतकों विचारधाराओ कलाकारों वैज्ञानिकों संशोधकों साहित्यकारों शिक्षण शास्त्रीओ राजनीतिज्ञों के जे खरेखर राज्य जे कई नियमों से जाणकारों हो इतिहास बनावनारा हो समाज सुधारकों जे समाज की अंदर जे तमने नाम आपूं तमे धोरण आठ की अंदर भणीने आव्या के राजा राम मोहन राय ने समाज सुधारक कहेवाय के जेने भारतनो जे कई आज वारसो तमे जोई रह्या छो एना भव्य वारसाना निर्माण अने घड़तर की अंदर महत्वनो भाग भजव्यो छे। तमारे आने डिस्क्रिप्शन नहीं आपवानो परंतु तमारे मात्र जे रेड कलर ना जे अक्षर थी लखेला छे ए इम्पोर्टेंट नाम छे एटला नाम पर तमे लखी नाखशो तो पण तमने बे मार्क्स मळवा पात्र रहेशे। त्यार पछी 26મો જે પ્રશ્ન છે તો કે ઓસ્ટ્રેલિયન પ્રજાએ ભારતની સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં મહાફૂલો ફાળો આપ્યો છે, સમજાવો। તો આની અંદર વિદ્યાર્થીઓ સવાલ જોઈ તમે ખરેખર આ સવાલ છે એની અંદર જે છે સવાલને તમારે સમજવાનો છે કે આ પ્રજાએ ભારતની સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં મહામૂલો ફાળો આપ્યો। જો હવે તમને ઓસ્ટ્રેલિયન પ્રજા વિશે ખબર હોય એના વિશે જાણતા હો તો તમને આ જવાબ બહુ જ સારી રીતે અને ઇઝી રીતે આવડી જાય। જો એ જવાબની અંદર તો કે પહેલા તમારે ઉલ્લેખ કરવાનો છે કે આ પ્રજા અગ્નિ એશિયામાંથી ભારતમાં આવેલી પ્રજા હતી, ફરીથી આ પ્રજા છે એ અગ્નિ એશિયામાંથી ભારતમાં આવેલી હતી અને જે ખરેખર આ જવાબ છે એની અંદર આ જે રેડ કલરના અક્ષરથી લખેલો ટોપિક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એ તમારે લખવો ખૂબ જ જરૂરી, એટલું જ તમારે ઉલ્લેખ કરવાનો છે કે માટીના વાસણો બનાવવા, ખેતીકામ કરવું, સૂત્ર કાપડનું વણાટકામ કરવું અને કૌશલ્ય આ જે કૌશલ્ય છે અને કેટલીક ધાર્મિક માન્યતાઓ પણ તેઓ ધરાવતા હતા, આ સવાલ તમારે ખૂબ જ આ ટોપિક ઇમ્પોર્ટન્ટ અને લખવાનો છે અને એટલે કહી શકાય કે જે ઓસ્ટ્રેલિયન પ્રજાએ છે ભારતની સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં તેમનો નોંધપાત્ર ફાળો આપ્યો છે। હવે જ્યારે પણ તમને કોઈ બે માર્ક્સનો સવાલ પૂછવામાં આવે ત્યારે તમારે એક વસ્તુ ખાસ કાળજી રાખવાની છે કે જેટલું મહેંગું છે એટલું જ તમારે લખવાનું છે, અન્યથા તમે ત્રણ માર્ક્સ અને ચાર માર્ક્સના સવાલ લખવા માટે બેસશો ત્યારે તમને ટાઈમ ઘટશે, એટલે જેટલું તમને માંગેલું છે એટલો જ તમારે ઉત્તર આપવાનો છે। એટલે આની અંદર આપણી બે ટોપિક લખવાના, અગ્નિ એશિયામાંથી ભારતમાં આવેલી પ્રજા છે અને માટીના જે વાસણો બનાવવા, ખેતીકામ કરવું, સૂત્ર કાપડનું વણાટકામ કરવું, આ બધા જ કૌશલ્ય તેમજ કેટલીક ધાર્મિક માન્યતાઓ ધરાવતા હતા અને ભારતની સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાંથી કહી શકાય કે આ પ્રજાએ તેમનો નોંધપાત્ર અને મહામૂલ્ય ફાળો આપ્યો છે। ત્યારબાદ આપણે આગળ ચાલીએ તો સવાલ નંબર 27 તો કે ભારતના સાહિત્ય વારસાની અંદર પ્રાચીન ગુજરાતી સાહિત્યનું પ્રદાન જણાવો। હવે આની અંદર તમને ખરેખર આ સવાલ ત્રણ માર્ક્સમાં પૂછે પણ આની અંદર જો તમને બે માર્ક્સમાં આવી રીતે સવાલ પૂછી નાખ્યો હોય તો તમારે આની અંદર બે થી ત્રણ મુદ્દા લખવા જરૂરી છે। આની અંદર હું તમને 6 થી 7 મુદ્દા સમજાવવાનો છું પણ તમને આમાંથી જેટલા યાદ રહે એમાંથી મહત્વના જે ત્રણ મુદ્દાઓ હું તમને રેડ કલરથી જે અંદર માર્ક આપીશ તો એ જે તમને બે ત્રણ મુદ્દા જે વ્યવસ્થિત યાદ રહે એ તમારે આ જવાબમાં લખવાના છે। આદિકવિ નરસિંહ મહેતાના ભક્તિ સાહિત્યથી કે જે આપણે બધા નરસિંહ મહેતાને જાણો છે, વૈષ્ણવ જનતો તેને કહે જે પીરપડાઈ જાણે છે, આનાથી જે પ્રસિદ્ધ થયેલા જે નરસિંહ મહેતા છે એણે ભક્તિ સાહિત્ય એટલે જે કંઈ ભક્તિ જે કરવાનું હોય એના સાહિત્યથી લખી અને ગુજરાતી ભાષામાં જે પદ્ય, પદ્ય એટલે તમે બધા જાણો, પદ્ય એટલે કાવ્ય અને ગદ્ય એટલે પાઠ, તો કે પદ્ય સાહિત્યનો અહીંથી કાવ્યને યુગનો શરૂઆત થયો અને નરસિંહ મહેતાથી દયારામ સુધીનો સમય એ મધ્ય યુગનો સમય ગણાય છે, જેમાં મીરાબાઈના પદો, અખાના છપ્પા, પ્રેમાનંદના આખ્યાનો, ધીરા ભગતની કાફી, ભોજા ભગતના ચાબખા, પ્રીતમના પદો, શામળ ભટ્ટના છપ્પા અને ભાલણના આખ્યાનો, દયારામની ગરબી વગેરેથી મધ્ય યુગનું પદ્ય સાહિત્ય ખૂબ જ સમૃદ્ધ બન્યું છે। આ મુદ્દો તમારે ખૂબ જ સારી રીતે લખવાનામાં મીરાબાઈના પદો, અખાના છપ્પા, પ્રેમાનંદના આખ્યાનો, ધીરા ભગતની કાફી, ભોજા ભગતના ચાબખા, પ્રીતમના પદો, શામળ ભટ્ટના છપ્પા, ભાલણના આખ્યાનો અને દયારામની ગરબીઓ વગેરેથી મધ્ય યુગના પદ્ય સાહિત્યની શું થઈ શરૂઆત થઈને સમૃદ્ધ બન્યો। આગળ જોઈએ તો કવિ દયારામ પછી નર્મદ દલપતરામથી અર્વાચીન ગુજરાતી સાહિત્યની શરૂઆત થઈ કે ભાઈ આ નર્મદ અને દલપતરામ જો તમને આમાંથી જેટલા કવિઓના નામ યાદ રહે, સવાલ શું છે કે ભારતના સાહિત્ય વારસાની અંદર પ્રાચીન ગુજરાતી સાહિત્યનું પ્રદાન, મતલબ તમને જે ગુજરાતી સાહિત્ય વિશે ખબર હોય એના મેન મેન ચાર ટોપિક લખી અને આ જવાબ તમારે પૂર્ણ કરવાનો છે। અર્વાચીન યુગની અંદર કવિ આદિકવિ નરસિંહ મહેતાના ભક્તિ સાહિત્યથી ગુજરાતી ભાષામાં એ પદ્ય સાહિત્યનો પ્રારંભ થયો। નરસિંહ મહેતાથી બળવતરાય ઠાકોર, નરસિંહરાવ ભોળાનાથ દિવેટીયા, કલાપી બાલાશંકર ગંતારિયા, મણિબાઈ નભુભાઈ,
त्रिवेदी नानालाल उमाशंकर जोशी सुंदरम वगैरह पद्य साहित्य खूब ज शुभ बनाव्यू है समृद्ध आमाथी तमने जेटला कविओना नाम याद रहे एना कविओ विषय लखवानू छे अर्वाचीन समय में नर्मद धवलराम किशोरलाल मशरूवाला महिपतराम रूपराम गोवर्धनराम त्रिपाठी बन्नालाल पटेल ईश्वर पेटलीकर चंद्रकांत बक्षी आ जेटला कविओ है तमारा अभ्यासक्रम की अंदर हालना समय में भणवामां आवता हशे तो तमने आ तमाम कवि विषय खबर पण हशे तो तमारे खरेखर आ साहित्य की अंदर आ लखवानुं छे मतलब जे कंई तमने अत्यारे आ जे जवाब छे एनी अंदर जेटलुं आवडे एटलुं तमारे टूंकू टूंकू बनावी अने चार मुद्दा तमारे कम्प्लीट करवाना छे। त्यार पछी आगळनो सवाल जोईए भारतीय प्राचीन साहित्यमां वेदो केटला छे कया कया आना विषय तो तमने बहु ज सरळ अने सुंदर सवाल छे आवडतो जशे खबर ज हशे तो के वेदो चार छे जे नीचे मुजब छे। केटला वेदो छे? चार। सामवेद ऋग्वेद यजुर्वेद अने अथर्ववेद। हवे आनी अंदर तमने माहिती नथी पूछी मात्र एटलो सवाल पूछेलो छे के भारतीय प्राचीन साहित्यमां वेदो केटला छे अने कया कया। बहु सिम्पल टॉपिक छे चार वेदो छे अने कया कया छे तो के चार नाम आपवाना छे आवी रीते त्रण मुद्दा पाड़ी अने व्यवस्थित जवाब लखवानो छे। हवे आनी अंदर क्यारेक बे मार्क्स में तमने एवुं पूछाय के वेदो केटला छे कया कया ना टूंकी टूंकी माहिती आपो तो सामवेद छे संगीत ने लगतो ग्रंथ छे ऋग्वेद ने गावा माटे सामवेद ने यजुर्वेद नी अंदर कर्मकांड ने क्रिया अने अथर्ववेद एटले आध्यात्मिक जगत नुं दर्शन। तो आवी रीते तमारे एक एक टॉपिक नी अंदर नाना नाना टॉपिक लखी अने टूंकू ने टच जेटलुं बे मार्क्स में पूछ्युं छे एटलुं ज तमारे लखवानो छे विगते वधारे उल्लेख करवानो नथी ने खोटो समय पण बे मार्क्स सवाल में बगड़वानो नथी। त्यार पछी आपणे आगळ चालीए 29 नंबरनो सवाल के काळी जमीन ने कपासनी जमीन शा माटे कहे छे तो के आ जमीन ने शा माटे कपासनी जमीन कहे छे तो तमारे आ सवाल ने समझीने ए प्रमाणे तमारे जवाब लखवानो कई रीते तो के सिम्पल पूछ्यु छे के भाई कपास ने जे लगता लक्षणों छे तमारे लखवाना छे काळी जमीन में होय छे जोईए आपणे तो के काळी जमीन में लोह चूनो कैल्शियम पोटाश एल्युमिनियम अने मेग्नेशियम कार्बोनेट नो प्रमाण वधारे आ त्रण जे लाल मैं तमने मार्क आपेलो छे हाईलाइट ए खूब जरूरी छे केम के आ जे लोह चूनो कैल्शियम पोटाश एल्युमिनियम ने मेग्नेशियम जे कपासना पाक ने अनुकूल जे मन तमने खबर हशे के भाई जमीनना पेटाळनी अंदर ए खनिज जैविक द्रव्य अने खनिज द्रव्य होय तो के भाई काळी जमीननी अंदर जे आ एटला जे जैविक खनिज द्रव्यो छे के भाई लोह छे चूनो छे कैल्शियम छे पोटाश छे एल्युमिनियम अने मेग्नेशियम कार्बोनेट नो प्रमाण वधारे छे जे कपासना पाक ने जे खनिज द्रव्यो नी जरूर छे जे काळी जमीन में आ छे एटला माटे कपासनी जमीन जे काळी जमीन छे एमां सारा में सारो कपास उगे छे एटला माटे ने काळी जमीन कीधी कपासनी जो एमां ते फळद्रुप अने चीकणी जमीन होय छे ते भेजने ग्रहण करीने लांबा समय सुधी जाळवी राखवानी क्षमता धरावे छे। हवे ई भेजने ग्रहण करे छे एटले कपासना पाकने पाणी वधारे जोईए एटले जो आ जमीनने तमे पाणी पाओ तो लांबा समय सुधी एमां पाणीनो जे भेज छे संग्रहण दीए एटला माटे जो कदाच पाणी बीजी वार न पावामां आवे तो जमीनना भेजनो उपयोग करीने कपास छे ए विकास करवानी क्षमता धरावता होय एटला माटे त्यार पछी तेना आ गुणो कपासना पाकने खूब ज अनुकूल होवाथी तेमां कपासनो पाक खूब ज सारी रीते थाय छे। तो एटला माटे मैं तमने पहला ज वात करी हती के जे लोह चूनो कैल्शियम पोटाश एल्युमिनियम अने मेग्नेशियम त्यार पछी कपासना पाकने उगवा माटे फलद्रुप जमीन जोईए छे अने भेजने संग्रह करी शकतीने लांबा समय सुधी जो भेज जाळवी राखती होय तो ए खूब ज अनुकूल जमीन छे एटला माटे आ गुणो कपासना पाकने खूब ज अनुकूळ होय छे एटले कपासनो पाक खूब सारो होय छे। आथी कही शकाय के काळी जमीनने कपासनी जमीन तरीके पण ओळखवामां आवे छे। तो आवी रीते तमारे टूंका टच टॉपिक लखवाना छे बे मार्क्सनी अंदर बहु झाझू तमारे लखवा नथी जे तमने आपेलुं छे एटलो व्यवस्थित टूंकू टच लखी आगळ जवानुं छे। त्यार पछी 30 नंबरनो जे सवाल छे के वाघ परियोजनानो टूंकमां परिचય આપો तो के आनी अंदर जे नवमा पाठनो सवाल छे के जे कई भाई हालना समय में जे प्राणीओ छे ए नाश थई रह्या छे प्राणीओ छे लुप्त थई रह्या छे तो प्राणीओ लुप्त न थाय अने ए माटे प्राणीओनी व्यवस्थित आपणे जाळवणी करी शकीए एने एक अलग पारिस्थितिक तंत्रने आधारे एक अलग निवासस्थान आधारे एने सारी रीते आपणे एने प्राणीओने व्यवस्थित रीते राखी शकीए अने ध्यानमां लई आपणे आ परियोजना सरकार द्वारा तो के अनियंत्रित गैरकायदेसर थता शिकार अने जंगलोना विनाश निर्वनीकरण एना कारणे भारतना राष्ट्रीय प्राणी जे वाघना अस्तित्व सामे खूब ज मोटो खतरो उभो थयो हतो अने खरेखर जे आडेधड़ जे खरेखर जंगलोनो विनाश थई रह्यो छे एना कारणे प्राणीओ सामे अस्तित्वनो जे जोखम छे ए उभुं थई ज हतुं तेथी वाघनी प्रजातिने बचाववा माटे एना उद्देश्यथी भारत सरकारे ईस्वीसन 1971 मां वाघ परियोजना एटले के टाइगर प्रोजेक्ट नामनी जे वाघ परियोजना शुरू करी छे। आ परियोजना मुजब
વાઘના જે કુદરતી આવાસો, મતલબ જે વાઘ છે પોતાની રીતે કુદરતી રીતે વિચરતા હોય, મતલબ કુદરતી રીતે જંગલમાં વસવાટ કરતા હોય, કુદરતી રીતે હરતા ફરતા હોય, તો આ વાઘના કુદરતી આવાસોને સુરક્ષિત રાખવા માટે, એનો પર્યાવરણનું જે સંતુલન જાળવવા માટે રાષ્ટ્રીય સ્તરે સંખ્યાબંધ એટલે ઘણા બધા પગલાં લેવામાં આવેલા છે. આ પરિયોજના હાલની અંદર દેશમાં કુલ 44 જેટલા ક્ષેત્રની અંદર કાર્યરત છે, જે તમને લાલ કલરના અક્ષરથી, મતલબ આ સવાલની અંદર જે લાલ માર્કર મારેલો છે, જે લાલ હેડલાઇટ છે, એ તમારે ખૂબ જ આ સવાલની અંદર જવાબમાં આવવું જરૂરી છે. એટલે લગભગ તમારો 50% જવાબ આનાથી જ સાચો પડી ગયો. જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો તમે જવાબ લખો, આવી રીતે જે મેન મેન ટોપિક છે એની અંદર, એની નીચે તમારે પેન્સિલથી અંડરલાઇન કરવાની રહે. જો તમે આવી રીતે અંડરલાઇન કરો, જે તપાસનાર વ્યક્તિ છે એને ખબર પડી જાય કે જે હાઇલાઇટ જોશે એટલે જે જવાબ છે એ એમનેમ એ સાચો પડી જશે. ત્યાર પછી આપણે આગળ ચાલીએ સવાલ નંબર 31, તો કે વહીવટી દ્રષ્ટિએ જંગલોના પ્રકારો કયા કયા છે તેના ટૂંકમાં સમજાવો. હવે આ જવાબ છે ખરેખર આમ જોઈએ તો 3 માર્ક્સમાં પૂછાતો હોય છે, પણ જો આવી રીતે 2 માર્ક્સમાં તમને પૂછી નાખે તો ઉત્તરની અંદર તમારે પહેલાં શું પૂછવું છે કે ભાઈ વહીવટી દ્રષ્ટિએ જંગલોના પ્રકારો કેટલા છે અને કયા કયા. તો કે વહીવટી દ્રષ્ટિ હેતુસર જંગલોને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? 3. અનામત જંગલો, સંરક્ષિત જંગલો અને અવર્ગીકૃત જંગલો. હવે આને કીધું છે તમે ટૂંકમાં સમજાવો, તો તમારે એનો ખૂબ જ ટૂંકમાં શોર્ટ એન્ડ ટચમાં જવાબ આપવાનો છે કે અનામત જંગલો, જે આરક્ષિત જંગલો, તો કે જે જંગલોને ઇમારતી લાકડું તેમજ વન્ય પેદાશ મેળવવા માટે કાયમી સ્વરૂપે સુરક્ષિત કે અનામત રાખવા, મતલબ એને ઈ જંગલોમાંથી લાકડું કાયમ મળી રહે અને જંગલોમાંથી જે મળતી પેદાશો છે એ કાયમ આપણને વ્યવસ્થિત મળી રહે એ માટે એને અનામત. એટલે આપણે કેમ અત્યારે જે પછાત વર્ગ છે એના માટે અનામત આપેલું છે, તો એવી રીતે આ જંગલ પછાત નથી પરંતુ એને કાયદાથી સુરક્ષિત રાખવામાં આવે છે એટલા માટે એને અનામત કે આરક્ષિત જંગલો કહેવામાં આવે છે. ત્યાર પછી સંરક્ષિત જંગલો, કે જેની સુરક્ષા કરવામાં આવે, તો કે ત્યાં વૃક્ષોને નુકસાન પહોંચાડ્યા સિવાય લાકડા વીણવાની, ખેતી કરવાની કે પશુઓને ચરાવવાની, જે આજુબાજુના વિસ્તારમાં જે રહેતા હોય એ લોકોને છૂટ આપવામાં આવે છે અને આ જંગલોની જે દેખભાળ છે સરકારી તંત્ર દ્વારા કરવામાં, નિયમોને આધીન, કે ભાઈ આમાં કોઈ પણ પ્રકારનું જંગલોને વૃક્ષોને કાપવાના નથી, પણ ખરેખર ત્યાં વૃક્ષોને નુકસાન પહોંચાડવાનું નથી અને લાકડા વીણી શકે, ખેતી કરી શકે. એ પણ કોણ? તો કે જે જંગલોની આજુબાજુના વિસ્તારમાં જે લોકો વસવાટ કરતા હોય એ જ વ્યક્તિઓ. ત્યાર પછી સવાલ નંબર મતલબ 3, કે જે અવર્ગીકૃત જંગલો, તો કે જે જંગલ વિસ્તારો દુર્ગમ અને ગીચ હોવાથી વર્ગીકૃત કરવામાં આવ્યા નથી તેને અવર્ગીકૃત, મતલબ જેને ક્યાંય સમાવેશ જ કરવામાં નથી આવ્યો, જેનો કાંઈ ઉલ્લેખ જ કરવામાં નથી આવેલો તેને અવર્ગીકૃત જંગલો તરીકે ઓળખવામાં આવે છે. કે જે ક્યાંય ખરેખર વર્ગીકૃત નથી કરેલું તો એને એ દુર્ગમ અને ગીચ હોવાથી મતલબ ત્યાં પહોંચી શકાય એમ નથી અને હવે તેને અવર્ગીકૃત જંગલો તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળ ચાલીએ 32, તો કે બહુહેતુક યોજનાના લાભાલાભ જણાવો. બહુહેતુક યોજના, સવાલ તમારે સમજો એટલે તમને જવાબ એમને આવડી જાય. બહુહેતુક કોને કહેવાય? તો કે એક કરતા વધારે હેતુઓ માટે જે યોજના બનાવેલી છે. તો કે એવી કઈ યોજના? તો કે બહુહેતુક યોજના તમને ખબર જ છે કે જે નદીઓ પર ડેમ બનાવવામાં આવે. હવે તમે સિમ્પલી રીતે વિચારો કે ભાઈ જો ડેમ બનાવે તો કેટલા ફાયદા થાય, તો જે હું તમને જવાબમાં આપું તો કે બંધોથી બનેલા જળાશયમાંથી નહેરો કાઢી દેશમાં સિંચાઈનો વિકાસ કરી ખેત ઉત્પાદન વધી જશે, આ બહુહેતુક યોજનાનો લાભ છે. કે જે કાંઈ ડેમ બનાવવામાં હોય તો કે ડેમમાંથી જે નહેરો કાઢવામાં આવે અને દેશની અંદર સિંચાઈનો વિકાસ કરીને ખેતરનો ઉત્પાદન વધી જશે. ત્યાર પછી બંધોના પાણી દ્વારા જળવિદ્યુત ઉત્પન્ન કરી ખેતી અને ઉદ્યોગોનો વિકાસ થશે. ત્યાર પછી ઉદ્યોગો અને મોટી વસાહતોને પાણી પૂરું પાડી શકાશે. નદીઓમાં આવતા વિનાશક પૂરને અંકુશમાં લઈ શકાશે અને નદી કાંઠાની જે જમીનનું ધોવાણ છે એ પણ અટકી જશે અને પૂરની જે તારાજી છે એ પણ, મતલબ જે કદાચ જો કોઈ નદી પર આપણે ડેમ ન બનાવેલો હોય તો એનાથી પૂરથી નુકસાન, મતલબ પૂર આવે તો ઘણી બધી તારાજી એટલે નુકસાની સર્જા, તારાજી એટલે નુકસાની સર્જાતી હોય છે. જો ડેમ બનાવી દેવામાં આવે તો જે આડેધડ મતલબ ઉપરવાસમાં જે આવતું પાણી છે કે જે વરસાદ વધારે આવેના કારણે જે નીચાણવાસના વિસ્તારની અંદર જે પૂર આવતું હોય, તો જો ડેમ બનાવી દેવામાં આવે તો જે પૂરથી જે થતું નુકસાન છે એને આપણે રોકી શકાય છે. ત્યાર પછી જળાશય માટે જળાશયમાંથી મોટી નહેરો કાઢી આંતરિક જળમાર્ગો. હવે અમુક જે આંતરિક વિસ્તારો છે, હવે આપણને ખબર છે કે દક્ષિણ ભારતની અંદર જે અમુક જે દરિયા કિનારાના ભાગો છે તો ત્યાં નદીઓ છે, પણ આંતરિક ભાગો છે ત્યાં નદી નથી. તો આવા જો વિસ્તારની અંદર જળાશય કાઢવામાં આવે તો એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં આપણે આંતરિક જળમાર્ગો પણ સારી રીતે વિકસી શકાય અને જો ડેમ બનાવવામાં આવે તો મત્સ્ય કેન્દ્ર પણ સારામાં સારી રીતે ઊભા કરી શકાય અને મત્સ્ય ઉદ્યોગનો પણ વિકાસ થઈ શકે. નદી કાંઠાના વિસ્તારોમાં જંગલોનો વિકાસ કરી વન્યજીવનું સંરક્ષણ પણ કરી શકાય. લીલો ઘાસચારો ઉત્પન્ન કરી પશુપાલનનો વ્યવસાય પણ વિકસાવી શકાય, લીલો ઘાસચારો. ત્યાર પછી જળાશયમાંથી આજુબાજુના જે શહેરો છે અને ગામડાને
सारी रीते पीवानुं स्वच्छ पाणी पण पूरु पाडी शकाय अने बंधो पासे बाग बगीचा बनावी अने मनोरंजन माटे एटले हरवा फरवा माटे सहेलगाहना एटले के फरवा लायक स्थलो पण आपणे रमणीय स्थल पण उभा करी शकाय। त्यारबाद सवाल नंबर 33, भारत में सौथी वधु शणनुं उत्पादन पश्चिम बंगाल में शाथी थाय छे, शा माटे? तो के शणनुं उत्पादन पश्चिम बंगाल में शा माटे करवामां आवे छे, तो एनो आपणे जवाब जोईए। तो के भाई पश्चिम बंगाळनी अंदर तो के पहला तो दरिया कांठे आवेलो विस्तार छे, घणी बधी मोटी नदी पण वहे छे अने त्यां दरिया कांठो होवाथी हवे आ जे शणनो पाक छे ने ए कादवमां उगे छे, એટલે કાદવમાં ઉગે છે ને શણને આપણે સાફ કરવું પડે, તો શણને સંશોધિત એટલે શણને શુદ્ધ કરવા માટે પુષ્કળ પાણી જરૂર પડે છે। શા માટે? તો કે પહેલા તો કાદવમાં ઉગે છે એટલા માટે, ત્યાર પછી તેથી મોટા ભાગની શણો જે શણની મિલો છે અને જે હુગલી છે પશ્ચિમ બંગાળની અંદર આવેલી નદી છે, તો એ હુગલી નદીના કિનારે આવેલી છે। શણ ઉત્પાદક ક્ષેત્રોની નિકટતા, મતલબ જે જગ્યાએથી આપણને શણ ઝડપથી મળી જાય એટલે જે જગ્યાએ શણનું ઉત્પાદન થાય છે એ નજીક છે। સસ્તા જળ પરિવહનની સુવિધા, મતલબ ત્યાં આપણને એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણને જળ પરિવહન પણ સસ્તો મળી રહેશે। શણને સંશોધિત કરવા માટે પૂરતું પાણી, સસ્તો માનવશ્રમ, બેંક વીમાની સગવડતા અને જે વસ્તુનું ઉત્પાદન થાય છે એ સારામાં સારી રીતે આપણે વિદેશોમાં નિકાસ કરી શકીએ એ માટે સારામાં સારા બંદરોની સગવડતા, અને આના લીધે પશ્ચિમ બંગાળની અંદર શણનો ઉદ્યોગ જે છે એ કેન્દ્રિત થયેલો છે, અને આથી આપણે કહી શકીએ કે ભારતમાં સૌથી વધુ શણનું ઉત્પાદન કઈ જગ્યાએ થાય છે? પશ્ચિમ બંગાળની અંદર। તમારે આવી રીતે જવાબ ત્રણ મુદ્દાની અંદર પૂરો કરી અને છેલ્લે મુદ્દો લખવાનો છે, આથી આપણે કહી શકીએ કે ભારતમાં સૌથી વધુ શણનું ઉત્પાદન પશ્ચિમ બંગાળમાં કરવામાં આવે છે। ત્યારબાદ 34મો સવાલ, પર્યાવરણીય અતિક્રમણને રોકવાના ઉપાયો જણાવો। પર્યાવરણીય અતિક્રમણ એટલે આજે જે બે ફાર્મ આપણે પર્યાવરણને બગાડી રહ્યા છે, પર્યાવરણ વિશે ધ્યાન આપતા નથી, તો એ પર્યાવરણને આપણે કઈ રીતે સારામાં સારી રીતે શુદ્ધ રાખી શકાય? તો કે ઔદ્યોગિક વિકાસનું યોગ્ય આયોજન કરી અને ઉપકરણોની ગુણવત્તા પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગ રહેણાંક વિસ્તારથી દૂર યોગ્ય સ્થાને સ્થાપી સારા યંત્રો ઉપકરણો વસાવીને અને તેમનું કુશળ સંચાલન કરીને પ્રદૂષણ ઘટાડી શકાય। હવે ઔદ્યોગિક વિકાસનું સૌપ્રથમ તો પહેલાં તો યોગ્ય આયોજન કરવાનું છે અને ઉપકરણોની ગુણવત્તા સુધારવાની છે, કે જે ઉદ્યોગો પ્રદૂષણ ફેલાવે છે એ ઉદ્યોગોને જે જગ્યાએ રહેણાંક વિસ્તાર છે એનાથી દૂર લઈ જવાના છે, યોગ્ય સ્થાને સ્થાપવાના છે અને સારા યંત્ર વાપરવાના છે, સારા સાધનો વાપરવાના છે અને તેનું કુશળ જો સંચાર અને માર્ગદર્શન કરવામાં આવે તો પ્રદૂષણ ઘટાડી શકાય। ત્યાર પછી ઈંધણની યોગ્ય પસંદગી। હવે પર્યાવરણીય જે પ્રદૂષણ છે એને અટકાવવું હોય તો બીજું જે છે એ ઈંધણની યોગ્ય પસંદગી કરીએ, જેમ કે આજે આપણે પેટ્રોલ ડીઝલ છે એના સ્થાને આપણે સીએનજી આવી ગયું, તો જો એનો ઉપયોગ કરીએ તો સીએનજીથી પ્રદૂષણની માત્રા ઘટાડી શકે, તો જો ઈંધણની યોગ્ય એટલે ઉચિત એટલે શ્રેષ્ઠ ઉપયોગ કરવામાં આવે તો હવા પ્રદૂષણ ઓછું કરી શકાય। ઉદાહરણ તરીકે ઉદ્યોગોની અંદર કોલસાની જગ્યાએ ખનિજ તેલના ઉપયોગથી ધુમાડો રોકી શકાય। હવે જો ઉદ્યોગોની અંદર આપણે કોલસો છે, ખનિજ તેલથી પ્રદૂષણ તો થવાનું છે પણ જે કોલસાની જે રેસ ઉડે છે ને જે પ્રદૂષણ ફેલાય છે એના માત્રામાં ખનિજ તેલમાં ધુમાડો ન નીકળે અને ધુમાડાનું પ્રદૂષણ એટલીસ્ટ આપણે રોકી શકીએ। હવામાં ઉત્સર્જિત થતા જે પ્રદૂષકો, મતલબ જે હવાની અંદર જેમ કે ઉદ્યોગોમાંથી ધુમાડો છોડવામાં આવે તેનાથી જે હવામાં ઉત્પન્ન થતા જે પ્રદૂષકો છે, જે ધુમાડો બહાર નીકળે છે એને આપણે જો ફિલ્ટર કરવામાં આવે પેપર દ્વારા, પ્રેસિપિટેટ્સ દ્વારા એને મતલબ સારામાં સારી રીતે આપણે શુદ્ધ કરીએ અને જે ઘન કચરો છે એને જો આપણે સ્ક્રબર એટલે જો એને આપણે દળી નાખીએ તો જેવા સાધનોથી જે હવામાં જે પ્રદૂષણ છે એને આપણે રોકી શકીએ। ઉદ્યોગો દ્વારા પ્રદૂષિત જળને નદીઓમાં છોડતા પહેલાં તેનું શુદ્ધિકરણ કરવાથી, મતલબ આપણને બધાને ખ્યાલ છે કે ભાઈ ઉદ્યોગોની અંદર જે ગંદુ રસાયણયુક્ત પાણી તમે નદીઓમાં છોડી મૂકો તેનાથી નદીઓનું પણ પ્રદૂષણ વધી જાય, પણ એ નદીઓમાં પાણી છોડતા પહેલાં જો એને શુદ્ધ કરવામાં આવે તો જળ પ્રદૂષણની માત્રાને શું કરી શકાય? ઘટાડી શકાય। ઉદ્યોગોના પ્રદૂષિત પાણીને વિવિધ પ્રક્રિયાઓ દ્વારા શુદ્ધ કરીને તેને નદીમાં છોડવા યોગ્ય બનાવવામાં આવે છે। હવે ઉદ્યોગોના જે પ્રદૂષિત પાણી છે એને આપણે વિવિધ પ્રક્રિયા કરી નદીમાં છોડવામાં આવે તો સારામાં સારી રીતે પાણીનું પ્રદૂષણ પણ આપણે બચાવી શકાય। જમીન અને ભૂમિનું પ્રદૂષિત નિયંત્રિત કરવા માટે ત્રણ પ્રવૃત્તિ મહત્વની છે। જમીન અને જો ભૂમિનું પ્રદૂષણ તમારે અટકાવવું હોય તો ત્રણ પ્રવૃત્તિઓ મહત્વની છે। એક, વિભિન્ન સ્થળોથી કચરો ભેગો કરો, અલગ અલગ જગ્યાએથી તમે કચરો ભેગો કરો। બીજું, એ કચરાને પુનઃ ચક્રિય કચરાને અલગ પાડી તેને ઉપયોગી, મતલબ જે પ્લાસ્ટિક જેવી વસ્તુઓ છે ને આપણે બીજી વાર વાપરી શકીએ, ઇલેક્ટ્રોનિક્સના વાયરો છે એમાંથી તાંબુ અને વાયરિંગનું જે રબર છે છૂટું પાડી
તો આવી રીતે એનું પુનઃ મતલબ જેને આપણે રીસાયકલીકરણ કહેવાય, એને અલગ પાડીને ઉપયોગી બનાવો. અને ત્રીજું, બાકીના કચરાને જમીન ભરણી માટે વાપરી તેનો નિકાલ કરવો. જે બાકીનાનો જે કચરો વધે છે એને કોઈ જગ્યાએ જો જમીન ખાડાયુક્ત હોય તો એમાં જમીન આપણે જે કંઈ ખાડો પડી ગયેલો હોય તે જમીનને પૂરી અને વ્યવસ્થિત સમથળ બનાવવા માટે વાપરી તેનો આપણે નિકાલ કરી શકાય છે. ત્યારબાદ આપણે આગળ ચાલીએ તો સવાલ નંબર 35, ગરીબીની સંકલ્પના લખો અને તેના કોઈ પણ ત્રણ લક્ષણો જણાવો. જોઈએ આપણે તો કે ગરીબીની પહેલા તો સંકલ્પના આપવાની છે. તો કે ગરીબીનો અર્થ જો આપણે જોઈએ તો કે શું હોય ગરીબીનો અર્થ, તો કે સામાન્ય રીતે સિમ્પલ વ્યાખ્યા છે કે જે વ્યક્તિ પોતાની પ્રાથમિક જરૂરિયાતો ન સંતોષી શકતો એને ગરીબ કહેવાય. પણ તમારે આમાં ઉલ્લેખ કરવાનો છે કે જે વ્યક્તિને ખોરાક કપડાં અને રહેઠાણ જેવી મૂળભૂત પાયાની જે પ્રાથમિક જરૂરિયાતો છે અને શિક્ષણ તબીબી સારવાર આરોગ્ય જેવી સેવાઓ પૂરતા પ્રમાણમાં મળતી નથી તો એ જે સમાજની પરિસ્થિતિ છે એને આપણે શું કહેવાય, ગરીબી કહેવાય. ઓકે, સિમ્પલ કે જે વ્યક્તિને પોતાની પ્રાથમિક જરૂરિયાતો અન્ન વસ્ત્ર આવાસ શિક્ષણ અને આરોગ્ય આટલી વસ્તુઓ જે સેવાઓ ખરેખર આટલી વસ્તુઓ વ્યક્તિને ન મળતી હોય તો આ વ્યક્તિને શું કહી શકીએ, ગરીબ કહી શકીએ. જેના લક્ષણો નીચે પ્રમાણે છે. એમાં પહેલું લક્ષણ કે જે વ્યક્તિને 2% પૂરતું ભોજન ના મળતું હોય, કે જે ગરીબ વ્યક્તિ છે કે જેને આખા દિવસની અંદર જે 3% હોય એના 2% પણ એને પૂરતું ભોજન પ્રાપ્ત ન થતું હોય એ વ્યક્તિને આપણે ગરીબ કહી શકીએ. જેમને રહેવા માટે પૂરતા પ્રમાણમાં મોકળાશવાળી વ્યવસ્થિત સારામાં સારી જગ્યા રહેવા માટે ન મળતી હોય, જેમને ગંદા વિસ્તારોમાં વસવાટ કરવું પડતું હોય ના છૂટકે, જેની આવક જે નિર્ધારિત એટલે જે વ્યક્તિની આવક જે નક્કી કરેલી અપેક્ષિત આવકથી પણ ઓછી હોય. અપેક્ષિત આવક કઈ, તો કે ઉપર જો એની વ્યાખ્યાની અંદર કે જે વ્યક્તિને પોતાની પ્રાથમિક જરૂરિયાતો જે અન્ન વસ્ત્ર અને આવાસ શિક્ષણ અને આરોગ્ય આટલી જે છે વ્યક્તિને ખર્ચો કરવા માટે જેટલી આવક જોઈએ એને અપેક્ષિત આવક કીધી, તો એટલી અપેક્ષિત આવકથી પણ જો વ્યક્તિની આવક ઓછી હોય તો એને શું કહેવામાં આવે, ગરીબ કહેવામાં આવે. જેમને પોષણયુક્ત આહાર ન મળતો હોય. હવે આમાં તમને ત્રણ લક્ષણ કીધા છે પણ આમાંથી તમને જે લક્ષણ યાદ રહે એમના વિશે લખવાનું છે. ત્યારબાદ આપણે આગળ ચાલીએ સવાલ નંબર 36 કે જેની અંદર તમને બે ચિત્ર આપવામાં આવે, તમે બુકલેટની અંદર જોશો એટલે ખ્યાલ આવી જશે કે આ જે ચિહ્ન છે કે જે FPO કે જે ફૂડ માટેનો છે, ખાદ્ય જે કે સોસ છે જામ છે એમના માટે, તો જેની અંદર ફૂડ એન્ડ પ્રોડક્ટ ઓપ્ટિમાઇઝ આનું ફૂલ ફોર્મ છે તમારે લખવાનું છે. કે ભાઈ બાજુમાં આપેલા ચિત્રને ઓળખી તેના પૂરા નામ લખો. તો પેલા જો ચિત્ર છે એને તમારે નીચે નામ લખવાનું, તમારે ચિત્ર નથી દોરવાનું પણ ડાયરેક્ટ એક કરીને નામ લખી નાખવાનું છે કે ફૂડ એન્ડ પ્રોડક્ટ ઓપ્ટિમાઇઝ, જે જામ છે સોસ છે એના માટે આ માર્કો વપરાતો હોય છે. ત્યારબાદ બીજો માર્કો છે MPO કે જે ખરેખર માંસમાંથી જે બના નોનવેજ જેટલી વસ્તુઓ હોય, તો કે મીટ એન્ડ પ્રોડક્ટ ઓપ્ટિમાઇઝ તમારે આનું ફૂલ ફોર્મ લખવાનું છે. કે જે માંસ અને માંસની બનાવટવાળી જે વસ્તુઓ હોય, જે નોનવેજ વસ્તુઓ હોય એના માટે તમારે આ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સેક્શન A અને સેક્શન B નો અત્યારે આપણે અભ્યાસ કર્યો અને હવે પછીને આપણે બીજા વિડીયોની અંદર આપણે સેક્શન C થી અભ્યાસ કરીશું. અત્યારે આપણે અહીંયા સુધી રાખીએ અને પછીના વિડીયોમાં આપણે સેક્શન C વિશે અભ્યાસ કરીશું.